જીસુ તો રોજ સવારમાં ઉઠીને ક્યાં જતો? ફરવા જતો ને દર રવિવારે. આપણે રહી જવાનું ક્યાં? ફરવા. શું કામે જવાનું? ત્યાં નદી, નાળા, પર્વત, ઝરણા, ખેતર, આ બધું હર્યું ભર્યું થઈ ગયું હોય ને, એને મળી આવવાનું, પૂછી આવવાનું, કેમ છો, ક્ષેમ કુછળ છો. હ, નદીને પૂછજે. હો, પછી પહાડ ઉપર આપણે ચડીએ ને, પછી પહાડને ઉપર ચડી પછી પૂછવાનું, પહાડ આનંદમાં છો? રેડી? વૃક્ષોને પૂછવાનું. પહાડ આપણે જવાબ આપે, પણ આપણે છે ને આમ સાંભળી લેવાનું, એ સંભળાય નહીં, એને શબ્દ નો હોય, અવાજ નો હોય, પણ આમ પહાડને જોઈ લઈએ, આપણને લાગે પહાડ ખુશ છે, તો પહાડ ખુશ. પહાડને કોઈ ખોદતું હોય ને, બધી ધૂળ એમાં ક્રિકમ મારતા હોય, જેસીબી હાલતી હોય, તો પહાડ દુખી હોય, તો આપણે એ બધું બંધ કરાવવાનું. રેડી ભાઈ, બધું થઈ ગયું, ખડકાઈ ગયું? અરે જો આ ભાદરવો મહિનો આવ્યો છે, જો વાદળાઓ આવા થાહે થશે, હવે જીષ્ણુ આવા વાદળાઓ થાહે, પછી ભેગા થાહે વાદળા, પછી એમાં વીજળી થાહે, ગાજ છે, અને પછી છે ને કાળું ડિમ્બાળ આખો આખો આકાશ થઈ જાય જીષ્ણુ, અને પછી વરસાદ વરસશે. હવે છે ને એક મહિનો 15-20 દિવસ હાથીઓ બેસશે ને, એટલે આવો વરસાદ થાય, અને હવે ત્યાર પછી શિયાળો નજીક આવી ગયો છે. હમણાં ભૂર પવન આવશે, આમ યુરેકાની પર્વતમાળાનો અને હિન્દુ ઘાટની પર્વતમાળા ઉપર છે, ઠંડા ઠંડા પવનો આવશે, ભૂર પવન, અને એવી મજા આવશે, એવી મજા આવશે. એ ઋતુ માણવાની છે ને, એક અનેરી મજા આવે કે આપણે વાળીએ શિયાળામાં હોઈએ, એટલી ઠામ પવન આવતો હોય, અને પાંદડાઓનો શોર બકોર આવતો હોય, રાતના સમયે પવન ભૂર ઠેકાણો હોય, અને સવારમાં ઉઠીએ ને ત્યારે તો એવી આમ સરસ ખુશનુમાં સવાર હોય. વિશ્વા માણીએ ને, યાદ છે? વાદળાઓ આવા કાળા કાળા ડિમ્બાણ વાદળાઓ બંધાતા જાય, બપોર પછી આ સમયથી બંધાવાની શરૂઆત થાય, 3-4 વાગે ગમે ત્યાં ક્યાંક વેરસો હોય, આ ભાદરવા મહિનાની આ આખો સિનારિયો હોય. શિયાળો હોય, જેમાં નવેમ્બર ડિસેમ્બર મહિનામાં આપણે વાત કરીએ, એમાં ભૂર પવનો સુસવાટા મારતા હોય, ઠંડી હોય, ઝાડવાઓ આમ ત્યાં હલતા હોય, ધૂળ ઉડતી હોય, ભૂખ લાગતી હોય સરસ મજાની, એને અભિસંધાન કહેવાય, એની આરે અભિસંધાન આપણું હોય ને, એ ઋતુ આવે ને એટલે યાદ આવે, એટલે આપણને ઈ બહુ મજા આવે, એની બહુ મજા આવે. ચોમાસું આવે જયારે શરૂઆત થાય, ઉનાળાની આખર હોય ત્યારે આવો એક જાતનો બફારો હોય, એક જાતની એમાં વરસાદ વરે, અને પછી એની ધૂળની માટીની સુગંધ આવે, અને એટલો એવો બફારો વર્ષમાં ક્યારેય ન હોય. એક શિયાળો શરૂ થવાનો હોય ને, નવરાત્રી પૂરી થવાના આરે હોય, અને પછી જે ઓલી મોસમ પડવાની હોય ને, ઈ માહોલ છે ને, ઈ ગામડાનો આખો આપણને યાદ આવે, એટલે આપણને ખબર પડી જાય કે અત્યારે આની શરૂઆત થઈ ગઈ. આમ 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 તારે જોવું, અને એક છે ને સુવાસ હોય, એક જાતને એક તને જોવું, અંદર બેસીને આવું નહીં કે આવું માણીએ, ખાલી આમ આંખ બંધ કરીને માણીએ તો આપણને એની એનો ફીલ થાય, ટૂંકમાં અણસાર હોય, અટાણે ભલે આ ભાદરવો મહિનો રહ્યો, પણ આમાં તમને શિયાળાની અણસાર થોડી થોડી દેખાવ, શિયાળામાં તમને ઉનાળાની અણસાર થોડી થોડી દેખાવ માંડે, આખર જેમ આખરી ઉનાળો આવી જાય ને ત્યારે તમને ચોમાસાની અણસાર દેખાય, આખરી શિયાળો આવી જાય ત્યારે એમાં તમને ઉનાળાની અણસાર દેખાય, એમાં મોટા ભાગે અણસાર વહેલી સવારે દેખાય. હા, વહેલી સવારે વધારે દેખાય. ચોમાસું શરૂ થવાનું હોય ને તો એ વહેલી સવારે દેખાય, શિયાળો શરૂ થવાનું હોય ને તો એ પહેલું અણસાર આપણને વહેલી સવારે મળે. ચોમાસાની શરૂઆત તો મોસમ મોસમ ઋતુ ઋતુ છે ને, ઋતુની સાથેનો અભિસંધાન હોવું જોઈએ આપણું, ઋતુની સાથેનો આપણો સંબંધ હોવો જોઈએ ને, ઋતુનો સાથે સંબંધ હોવો જોઈએ જોરદાર, ઋતુની ઓળખાણ હોવી જોઈએ બાળકોને. સાંભળશે ને જયતી, હે, આ શિયાળાની, શિયાળો એટલે શું? હાલો શિયાળામાં શું હોય? વસંત ઋતુ આવે છે, તમને ખબર છે? વસંત ઋતુ, વસંત માં કેસુડા ખીલા હોય, ફૂલો ખીલા હોય,
બેઠા બધા જ વૃક્ષો હોય ને એ પોતાના પાંદડાઓ ને ખેરી નાખે અને પછી નવા પાંદડા આવવાનું હોય એટલે આખું જંગલ ને બધું સૂકું સૂકું દેખાય એ પાનખર કહેવાય પાંદડા ખેરી નાખ્યા હોય પછી થોડાક સમય પછી પાછા નવા પાંદડા આવી જાય પછી નવી ચૂંદડી પહેરે આખી પ્રકૃતિ નવી ચૂંદડી પહેરે અને એવી જ રીતનું શિશિર આવે શિશિર માં શું હોય જયદી શિશિર એટલે છે ને બેટા એકદમ ઠંડી હોય એકદમ શિયાળાનું વાતાવરણ એક સમય આવે શિશિર વૃદ્ધિ આપણે રોજ ઓલા આપણે ગયા હતા દાવા તે હું ઓલો થરતો હતો એવી ઠંડી હોય એવી ઠંડી હા એવી ઠંડી હોય રોજતા હોય પ્રકૃતિને મળી આવવાનું પ્રકૃતિની આરે વાતો કરી આવવાની પ્રકૃતિને શું પૂછવાનું આપણે કેમ છો હાય હાઉ આર યુ કેમ છો તમે કોને કોને પૂછવાનું વૃક્ષો ને પૂછવાનું દૂર આપણે દાદા ઉપર રાખી દો નહીં ગણપતિ બાપા મોરિયા. હવે નિર્ગુણ નિરાકાર ભગવાન અત્યાર સુધી સગુણ સાકાર હતા, આનો અર્થ એવો. લહેરાય છે પણ પાક અત્યારે બધી ખેતરો આમાં મગરું હશે ને કેવો મસ્ત હતો. કેટલા ઊંચા છે બધા છે હા અંબાઈ તો જાહે એક ડાળખી ખાલી થોડીક નીચે ખેંચવી પડે એમ છે
કેવો છે વડલો વિશ્વાસ ને નીચે કેમ આવે બાજરાની રોટલી ભીંડીનું શાક કહેવાય કેમ હરેશભાઈ પ્યોર ગુજરાતી શાક રવિવારની પિકનિક થઈ ગઈ છે અમે અત્યારે એક વાડીમાં આવેલા છીએ ગેસ બંધ કરી દેજો આ ઓજત છે આ ઓજત ને કાંઠે આ સરસ મજાનું ખેતર છે મારા વિદ્યાર્થી છે હિરેનભાઈ અત્યારે તો એને બીએડ કરી લીધું છે અને જો આ બધા સરસ મજાના જમવા બેસી ગયા છે અત્યારે બાજરા નો રોટલો દહીં ભીંડી નું શાક છે આંબો ના વડલો બેસી રહ્યા હતા આ બધું પછી થયું શું વાત છે ભાઈ સતીશભાઈ આ બ્યાસી નું વાવાઝોડું આ પાણી નો હોનાર જ થયું હા તો આ લગી જમીન હતી આ લગી જો આ વડલો આની ઉપર ત્યાંથી ધોવાણ થઈ ગયું અને આટલું ધોવાણ થયું છે પછી ઓલો એક આંબો એક રહ્યો મૂળિયા છે એક આંબો રહ્યો ઓલો આપણે નથી બાજુમાં એક આંબો ને આ બે જ વડલા રહ્યા આ બધું પછી થયેલું આટલા થી ટૂંકમાં આટલી જમીન ધોવાણી વિચાર તો કરો કેટલી જમીન ધોવાણી નકર જો આ ઓજત એ કેવી ઓજત આવી છે આ ઓજત કેવી આવી છે ત્યારે જોવો તો કરે કેટલી હેઠી છે જ્યાંથી બોલો સાક્ષી છે બોલો હે ટીંગાઈ રહેજે પછી ટીંગાઈ રહેજે હિરન મગર આ નદી માંથી તમારા ખેતર માં આવી જાય વાહ ભાઈ વાહ ક્યાં બાત હૈ ક્યાં બાત પાણી ક્યાં હુંધી આવેલું છે ઉપર હુંધી પાણી આવેલું છે જો આમાં બધે જો આ બધા પાણી ના જો છે ને આ બધા પાણી થઈ જાય
આશિષભાઈ. દીપડા હાવા સી આપી દેજે એનો છે. અમે સુઈ જઈએ.